નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એવી એજ્યુકેશનલ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 12 માં ઇંગ્લિશ ગ્રામર માં યુઝ ઓફ ફંક્શન્સ, જેમાં આજે આપણે રિપોર્ટિંગ અથવા તો શોઈંગ એક્શન આ ફંક્શનની ચર્ચા કરીશું. તો સૌ પ્રથમ આપણે આ ફંક્શનનો ઉપયોગ જોઈએ. तो आ फंक्शन नो उपयोग बे व्यक्ति वच्चे कोई घटना के बाबत विषे थयेली बातचीत कोई अन्य व्यक्ति ने कहेवानी होय त्यारे आ फंक्शन नो उपयोग थाय छे. अनी लैंग्वेज आइटम्स मां इनडायरेक्ट स्पीच ना वाक्य, तो डायरेक्ट इनडायरेक्ट ग्रामर नो जे पॉइंट छे तेमां इनडायरेक्ट स्पीच नो जे वाक्य होय ते આ ફંક્શનનું વાક્ય બને છે. હોમ તેની વાક્ય રચના જોઈએ. તો ઇનડાયરેક્ટ સ્પીચના વાક્યની વાક્ય રચના આવી હોય કે જેમાં સૌ પ્રથમ બોલનાર એટલે કે બોલનાર તરીકે કોઈ વ્યક્તિ કે વ્યક્તિઓનું નામ કે સર્વનામ હોય, ત્યાર પછી આરવી એટલે રિપોર્ટિંગ વર્બ આપેલું હોય. હવે રિપોર્ટિંગ વર્બ વાક્ય પ્રકાર પ્રમાણે અલગ અલગ હોઈ શકે. જો વિધાન વાક્ય હોય તો ટોલ્ડ આવે, ઇન્ક્વાયર્ડ આવે, રિપ્લાઈડ આવે. પ્રશ્ન વાક્ય હોય તો આસ્ક્ડ આવે. આજ્ઞાર્થ વાક્ય હોય તો ત્યાં રિક્વેસ્ટેડ, ઓર્ડર્ડ આવા વાક્યના અર્થ પ્રમાણે રિપોર્ટિંગ વર્બ આવે. ઉદ્ગાર વાક્ય હોય તો એક્સલેમ્ડ અને એના પછી વાક્યના અર્થ મુજબ શબ્દ કે એક્સલેમ્ડ સરપ્રાઇઝિંગલી, એક્સલેમ્ડ ફિયરફુલી, એક્સલેમ્ડ એડમાયરિંગલી. આ રીતે વાક્યમાં જેવો અર્થ નીકળે એ મુજબ અહીંયા એક્સલેમ્ડ પછી ભાવદર્શક શબ્દ મૂકવાનો હોય. અને શુભેચ્છા દર્શક વાક્ય હોય તો વિશ્ડ આવે. તો આ રીતે અલગ અલગ વાક્ય પ્રકાર પ્રમાણે રિપોર્ટિંગ પર મૂકવાનું. ત્યાર પછી સાંભળનાર, તો સાંભળનાર તરીકે પણ એક કે એક કરતા વધારે વ્યક્તિ કે વ્યક્તિઓનું નામ કે સર્વનામ હોઈ શકે. દાખલા તરીકે ધ ચિલ્ડ્રન, તો એ બહુવચન થઈ ગયું. ત્યાર પછી સંયોજક, તો સંયોજક પણ વાક્ય પ્રકાર પ્રમાણે અલગ અલગ હોઈ શકે. દાખલા તરીકે વિધાન વાક્ય હોય તો સંયોજક ધેટ આવે. પ્રશ્નાર્થ વાક્ય હોય તો અહીંયા સંયોજક ઇફ આવે. પણ જો પ્રશ્નની શરૂઆત ડબલ્યુ એચ શબ્દથી થઈ હોય તો ઈ જ ડબલ્યુ એચ શબ્દ સંયોજક બની જાય. ઇફ ક્યારે આવે કે પ્રશ્નની જવાબ કોઈ ક્રિયાપદથી કે મોડેલ ઓક્ઝિલરીથી થઈ હોય. પછી ક્રિયાપદમાં ટુ બી ના ક્રિયાપદો, સહાયકારક ક્રિયાપદો, ટુ હેવ ના ક્રિયાપદો આ બધા આવી જાય. તો અહીંયા ઇફ આવે. આજ્ઞાર્થ વાક્ય હોય, જો આજ્ઞાર્થ વાક્ય હકાર હોય તો સંયોજક ટુ આવે, નકાર હોય તો નોટ ટુ આવે. એવી રીતે એક્સક્લેમેટરી સેન્ટેન્સ એટલે કે ઉદ્ગાર વાક્યમાં ધેટ આવે. અને છેલ્લે શુભેચ્છા દર્શક વાક્યો જે છે એમાં પણ ધેટ આવે. અને પછી સેન્ટેન્સ એટલે કે બોલનારે સાંભળનારને જે વાક્ય કીધું એ વાક્ય સંયોજક પછી આવે, જેમાં સબ્જેક્ટ વર્બ ઓબ્જેક્ટ અને અધર વર્ડ્સ. પછી ટેન્સ પ્રમાણે એની વાક્ય રચના મૂકવાની. એક્ઝામ્પલ અહીં આપેલા છે ઘણા બધા. વાસુ ટોલ્ડ ઓમ ધેટ, અહીં વાસુ બોલનાર છે, ટોલ્ડ રિપોર્ટિંગ વર્બ છે, ઓમ સાંભળનાર છે, ધેટ સંયોજક છે. અને પછી વિધાન વાક્ય આપ્યું છે કે હી વોઝ ડુઈંગ હિઝ હોમવર્ક ધેટ. આ ચાલુ ભૂતકાળ બતાવે છે, ચાલુ વર્તમાન કાળના વાક્યને અહીં ઇનડાયરેક્ટમાં બદલાયું એટલે આ રીતે એનો જવાબ થઈ ગયો. તો સોરી નહીં, ચાલુ ભૂતકાળનું જ આ વાક્ય. બીજું છે પરી આસ્ક્ડ હર મધર વોટ શી હેડ બીન ડુઈંગ. પેલું વાક્ય ચાલુ વર્તમાન કાળનું હતું, એને ઇનડાયરેક્ટમાં બદલાવ્યું એટલે એ ચાલુ ભૂતકાળનું થઈ ગયું. બીજું વાક્ય ચાલુ ભૂતકાળનું હતું, એને ઇનડાયરેક્ટમાં બદલાવ્યું એટલે વોઝના બદલે હેડ બીન આવી ગયું. ત્રીજું, શી એક્સક્લેમ્ડ વિથ એડમાયર ટુ હિમ ધેટ હી વોઝ અ વેરી નાઇસ ચાઇલ્ડ. તો આ વાક્ય ઉદ્ગાર વાક્ય છે, પણ ઇનડાયરેક્ટમાં બદલવામાં આવે એટલે વાક્ય પ્રશ્નાર્થ હોય, ઉદ્ગાર હોય, કંઈ પણ હોય એ વિધાન વાક્ય બની જાય. દાખલા તરીકે બીજું વાક્ય પ્રશ્નાર્થ વાક્ય છે, કારણ કે અહીંયા સંયોજક વોટ આવ્યું તો એ વોટ વાળું વાક્ય એના બદલે વિધાન થઈ ગયું.
ત્રીજું ધ ઓલ્ડ મેન રિક્વેસ્ટેડ હિમ ટુ હેલ્પ હિમ ઇન હિઝ વર્ક. આ અજ્ઞાર્થ વાક્ય છે જેમાં રિક્વેસ્ટેડ આપ્યું, સંયોજક ટુ આપ્યું છે કારણ કે વાક્ય હકાર છે. એટલે જોઈએ એની એક્સરસાઇઝ. કમ્પ્લીટ ધ ફોલોઈંગ સેન્ટેન્સીસ યુઝિંગ ફંક્શન્સ ગિવન ઇન ધ બ્રેકેટ્સ. પહેલું સેન્ટેન્સ, ધ પ્રિન્સિપાલ ટોલ્ડ ધ ક્લર્ક બ્લેન્ક બ્રેકેટમાં ધેટ અને રિપોર્ટિંગ. અહીં સંયોજક તમને આપી દીધું બ્રેકેટમાં હિન્ટ માટે અને રિપોર્ટિંગ ફંક્શનનું નામ. તો જવાબ આ રીતે બને, ધ પ્રિન્સિપાલ ટોલ્ડ ધ ક્લર્ક ધેટ હી કુડ ડુ ધેટ વર્ક. પ્રિન્સિપાલે ક્લાર્કને કીધું કે ભાઈ તે કામ કરવા માટે સક્ષમ છે, તે કામ કરી શકે તે છે. હવે અહીં પ્રિન્સિપાલે ક્લાર્કને શું કીધું એ તમારે બ્લેન્કમાં મૂકવાનું છે. તમે તમારી રીતે ત્યાં કોઈ પણ વાક્ય મૂકી શકો, કોઈ પણ ટેન્સનું વાક્ય મૂકી શકો, પણ ઇનડાયરેક્ટ સ્પીચના વાક્યના જે નિયમો હોય એ નિયમો મુજબ તમારે અહીં વાક્ય મૂકવાનું છે. હવે અહીંયા ધેટ વર્ક આપ્યું છે એના બદલે તમે ધીસ વર્ક ન મૂકી શકો, કારણ કે જ્યારે ડાયરેક્ટ સ્પીચના વાક્યમાં ધીસ આપ્યું હોય એને તમે ઇનડાયરેક્ટ સ્પીચમાં બદલાવો ત્યારે એ ધીસનું ધેટ થઈ જાય. તો અહીંયા કમ્પલસરી ધેટ ડે સોરી ધેટ વર્ક મૂકવું પડે, ધીસ વર્ક મૂકી ન શકાય તો એ જવાબ ખોટો ગણાય. બીજું, અહીંયા તમે કેન ન મૂકી શકો, કારણ કે જ્યારે ડાયરેક્ટ સ્પીચના વાક્યમાં કેન આપ્યું હોય તો એને ઇનડાયરેક્ટમાં બદલાવો ત્યારે એનું કુડ થઈ જાય. તો આ નિયમોને આધીન રહીને આ નિયમો મુજબ તમે અહીંયા શબ્દો મૂકીને કોઈ પણ વાક્ય મૂકી શકો. બીજો સેન્ટેન્સ, ધ ડોક્ટર બ્રેકેટમાં એડવાઇઝડ અને રિપોર્ટિંગ. હવે અહીં એડવાઇઝડ આપ્યું છે એનો અર્થ એવો કે આ વાક્યનો જવાબ તમે લખો ત્યારે આ વાક્ય આજ્ઞાર્થ વાક્ય બનવું જોઈએ. આજ્ઞાર્થ વાક્ય મુજબ તમારે આ જવાબ લખવાનો છે. ધ ડોક્ટર એડવાઇઝડ ધ પેશન્ટ નોટ ટુ ટેક ઓઇલી ફૂડ. ડોક્ટરે પેશન્ટને સલાહ દીધી કે બહુ તેલવાળો ખોરાક ન લેવો, કારણ કે પેશન્ટને એને લગતી કંઈક તકલીફ હતી. તો આ આજ્ઞાર્થ વાક્યનું ઇનડાયરેક્ટ સ્પીચનું વાક્ય છે. તો એ મુજબ નકારાત્મક વાક્ય નકાર હતું એટલે નોટ ટુ આપ્યું છે, કારણ કે ડોક્ટર એવી સલાહ ન આપે કે તેલ વાળો ખોરાક લેતો, તેલ વાળો ખોરાક ન લેવાની સલાહ આપે એટલે ડોન્ટ ટેક ઓઇલી ફૂડ. ઇનડાયરેક્ટમાં એમ વાક્ય હોય એનું નોટ ટુ થઈ જાય, એટલે કે સંયોજક તરીકે અહીંયા નોટ ટુ આવે. હવે ડોક્ટર હંમેશા કોને એડવાઇઝ આપે, પેશન્ટ. તો અહીં સાંભળનાર તરીકે આપણે પેશન્ટ જ મૂકવું પડે. માય ફ્રેન્ડ આસ્ક્ડ મી ઇફ અને રિપોર્ટિંગ અહીં ઇફ આપ્યું છે એટલે આપણે અહીંયા સંયોજક તરીકે ઇફનો જ ઉપયોગ કરવો પડે અને ઇફનો ઉપયોગ પ્રશ્નાર્થ વાક્યમાં થાય પણ જવાબ વિધાનમાં આવશે. માય ફ્રેન્ડ આસ્ક્ડ મી ઇફ આઈ વુડ હેલ્પ હિમ ઇન હિઝ પ્રોજેક્ટ ધ નેક્સ્ટ ડે. ધ નેક્સ્ટ ડે એ ભવિષ્યકાળ બતાવ્યો છે એટલે વાક્યમાં વિલ હતું એનું આઈ વુડ થઈ ગયું ઇનડાયરેક્ટના નિયમ પ્રમાણે. ચોથું સેન્ટેન્સ, રામ એક્સલેમ્ડ બ્રેકેટમાં આપ્યું છે સૌરભ. એક્સલેમ્ડ એનો અર્થ એવો કે ઉદ્ગાર વાક્ય છે. રામ એક્સલેમ્ડ સોરોફુલી ટુ અસ ધેટ ઇટ વોઝ અ રિયલી ડ્રેડફુલ એક્સિડન્ટ. ઇટ વોઝ અ રિયલી હોરિબલ એક્સિડન્ટ આમ પણ લખી શકાય. એટલે અહીંયા ઈ સોરોફુલી એટલે કે રામ દુઃખપૂર્વક કંઈક બોલે છે. તો જે વાક્ય દુઃખપૂર્વક બોલી શકાય એવું કોઈ પણ વાક્ય તમે અહીં મૂકી શકો. પાંચમું સેન્ટેન્સ, ગંગા આસ્ક્ડ જમુના વેર. હવે આ પણ પ્રશ્નાર્થ વાક્ય છે પણ સંયોજક તરીકે અહીંયા વેર આપ્યું છે એટલે આપણે સંયોજક તરીકે ત્યાં વેર મૂકી અને જવાબ લખવાનો થાય. તો ગંગા આસ્ક્ડ જમુના વેર સી હેડ પુટ હર લગેજ. ગંગાએ જમુનાને પૂછ્યું કે તેણીએ તેણીનો સામાન ક્યાં મૂક્યો. હવે અહીં વેર થી પ્રશ્ન શરૂ થતો હોય એવો કોઈ પણ પ્રશ્ન વાક્યને તમે ઇનડાયરેક્ટમાં બદલીને અહીંયા મૂકી શકો કે ભાઈ દાખલા તરીકે ગંગા આસ્ક્ડ જમુના વેર સી વોઝ ગોઈંગ, તેણી ક્યાં જાય છે. અથવા તો વેર સી હેડ ટેકન એડમિશન, તેણીએ ક્યાં એડમિશન લીધું. ટૂંકમાં એવું વાક્ય મૂકવાનું છે કે જેની આગળ સંયોજક વેર મૂકી શકાય. અહીંયા એમ ન કહી શકાય કે વેર સી એટ, એમ ન કહેવાય. તો અહીંયા વોટ આપે, વોટ સી એટ, તેણીએ શું ખાધું.
એટલે આ રીતે વાક્યના અર્થ પ્રમાણે સંયોજક મૂકવાનું થાય, અથવા તો સંયોજક આપેલું હોય તો એ સંયોજક મુજબ તમારે જવાબમાં કોઈ પણ વાક્ય મૂકીને બંધ બેસતું કોઈ પણ વાક્ય તમે અહીંયા મૂકી શકો, બે વ્યક્તિ વચ્ચેની વાતચીત દર્શાવી શકો. અને આ રીતે વાક્ય રચના પ્રમાણે ઇનડાયરેક્ટ સ્પીચના નિયમોને ધ્યાનમાં રાખી તમે જવાબ લખશો એટલે તમારો જવાબ સાચો જ પડશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ ફંક્શનનો વિડિયો પૂર્ણ થાય છે. આગળના ફંક્શનની વાત આપણે આગળના વિડિયોમાં કરશું. થેન્ક યુ વેરી મચ.